વેરી ગુડ મોર્નિંગ બાળકો. ચલો હવે શું ભણશું આપણે? ઇંગ્લિશ. ઓકે, ચલો તો ઇંગ્લિશની બુક કાઢો. બુક ના હોય તો કાંઈ વાંધો નહીં, પણ વિડીયોમાં જોજો. તમને કેટલા બધા ચિત્રો દેખાય છે જુઓ તો? તો કે હા, કેટલા સરસ ચિત્રો છે. જો એક તો મને સફરજન દેખાય છે, કૂતરો દેખાય, બેટ દેખાય છે, બિલાડી દેખાય છે, પછી હાથી પણ દેખાય છે. બંદૂક જોઈ છે બધાએ? આપણે ખબર ટીવીમાં જોતા હોય તો એમાં શું આવે, પોલીસ પાસે ગન બંદૂક હોય એ વાળી બંદૂક છે અહીંયા. પછી મરઘી છે, પંખો પણ છે. જુઓ કેટલા બધા છે ને ચિત્રો. હવે આપણે શું કરવાના? તો કે આ ચિત્રો છે એને ઇંગ્લિશમાં શું કહેવાય એ જાણશું આજે. ઓકે, ચલો તો આપણે શરૂઆત કરીએ. તો પહેલું ચિત્ર શેનું દેખાય છે બાળકો? પહેલું છે એ સફરજનનું ચિત્ર છે. સફરજન ખાધું છે ને બધાએ? સફરજનને ઇંગ્લિશમાં શું કહેવાય કોને ખબર? ચલો હું કહું છું, સફરજનને ઇંગ્લિશમાં એપલ કહેવાય. શું કહેવાય? એપલ. તો શું બોલવાનું? એ ફોર એપલ. ઓકે, જો અહીંયા એ દેખાય તમને લખેલો, આ એ છે, એ ફોર એપલ. ઓકે, ચલો હવે એને બાજુમાં અહીંયા બી દેખાય તમને? બી, આ શું છે? બેટ છે. બેટ, ક્રિકેટ રમવાનો બેટ જોયો છે બધાએ? એ વાળો બેટ છે. તો શું કરવાનું? આને ઇંગ્લિશમાં શું કહેવાય? બેટ જ કહેવાય. તો શું બોલશું આપણે? બી ફોર બેટ, એ ફોર એપલ, બી ફોર બેટ. ને એના પછી જોવો શું છે? બિલાડી દેખાય છે? બિલાડી. બિલાડીને ઇંગ્લિશમાં શું કહેવાય ખબર છે કોઈને? કેટ કહેવાય, કેટ. તો શું બોલવાનું? એ ફોર એપલ, બી ફોર બેટ, સી ફોર કેટ. શું થાય? સી ફોર કેટ. કેટ એટલે બિલાડી. ઓકે, ચલો હવે ડી દેખાય કે તમને જો? તો કે હા, અહીંયા રહ્યો ડી. જો છે આ ડી છે, એની બાજુમાં ચિત્ર શેનું દેખાય? કૂતરાનું. તો કૂતરાને ઇંગ્લિશમાં શું કહેવાય ખબર? કૂતરાને ડોગ કહેવાય, ડોગ. તો શું બોલવાનું? ડી ફોર ડોગ. જેવી રીતે આપણે અહીંયા બોલ્યા ને, એ ફોર એપલ, બી ફોર બેટ, સી ફોર કેટ, ડી ફોર ડોગ. હવે શું આવ્યું એબીસીડીનો? કયો અક્ષર? ઈ આવશે, ઈ. બરાબર ને? એ બી સી ડી ઈ. તો જો ઈ ફોર શું છે? અહીંયા ચિત્ર દેખાય છે તમને? શું દોરેલું છે એમાં? તો એ હાથી. હાથીને ઇંગ્લિશમાં શું કહેવાય ખબર છે? તો કે એલિફન્ટ. હાથીને ઇંગ્લિશમાં એલિફન્ટ કહેવાય. તો ઈ ફોર એલિફન્ટ. તો હવે પાછું શરૂઆતથી બોલીએ આપણે. ચલો, એ ફોર એપલ, બી ફોર બેટ, સી ફોર કેટ, ડી ફોર ડોગ અને ઈ ફોર એલિફન્ટ. શું થશે? ઈ ફોર એલિફન્ટ. ચલો અહીં સુધી આવડી ગયું બધાને? ઓ હોશિયાર છો બધા. ચલો હવે એના પછીનું જોઈએ. જો અહીંયા શું છે? પંખો દેખાય છે, પંખો. ચલો હવે એ પંખો છે ને ઇંગ્લિશમાં શું કહેવાય ખબર તમને? ફેન. પંખો હોય એને ઇંગ્લિશમાં ફેન કહેવાય. તો હવે શું બોલવાનું? એ ફોર ફેન. ઈ પછી એફ, જી એફ આવે છે એનું શું થાય? એ ફોર ફેન. ઓકે, ચલો ઈ ફોર એલિફન્ટ, એ ફોર ફેન. હવે અહીંયા જો શેનું ચિત્ર છે?
બંદૂકનું જોઈ છે બંદૂક બધાએ શેમાં હોય ખબર છે તો કે પોલીસ હોય પોલીસ એની પાસે બંદૂક હોય અને એ શું કરે એનાથી જીવ ચોરી કરતા હોય ખોટું કામ કરતા હોય લૂંટફાટ કરતા હોય એવા માણસો હોય ને જે બીજાને હેરાન કરે એને બંદૂકથી બીવડાવી અને જેલમાં પૂરે બરાબર આઈવાળી બંદૂક છે તો આ બંદૂક છે એને ઇંગ્લિશમાં શું કહેવાય ખબર ગન કહેવાય ગન તો જી ફોર શું કહેશું આપણે ગન E for elephant, F for fan, G for gun. Okay? ચલો હવે એકવાર પાછું બોલીએ ફરીથી A for apple, B for bat, C for cat, D for dog, E for elephant, F for fan, G for gun. ચલો હવે તો કે અહીંયા શેનું ચિત્ર દેખાય મરઘીનું મરઘી જોઈ છે બધાએ જો અહીંયા ઉપર સરસ મજાની ચાંચ અને ઉપર કલગી હોય એને એ મરઘી છે એને શું કહેવાય ઇંગ્લિશમાં હેન કહેવાય હેન તો એચ ફોર હેન હેન એટલે મરઘી એચ ફોર હેન હેન એટલે મરઘી ઓકે ચલો હવે આઈ આઈ ફોર ચિત્ર શેનું દેખાય છે શાહીનું શાહી આપણે ખબર બોર્ડમાં લખવાની જે હોય ને એ પેન એને માર્કર પેન કહેવાય અને એની અંદર આપણે છે ને આવી શાહી ભરવાની હોય એ ભરીએ ને એના પછી જે ઉઠે તો આ જે શાહી છે એને ઇંગ્લિશમાં શું કહેવાય ઇંક પોટ કહેવાય શું કહેવાય ઇંક પોટ તો આઈ ફોર ઇંક પોટ શું થાય આઈ ફોર ઇંક પોટ ચલો હવે આઈનું પણ થઈ ગયું હવે શું આવશે જે જે ફોર જગ જગ આપણે ઘરે પાણી ભરવા માટે રાખ્યો હોય ને એ વાળો જગ તો એ જગ છે ને ઇંગ્લિશમાં પણ જગ કહેવાય અને ગુજરાતીમાં પણ જગ કહેવાય તો જે ફોર જગ ચલો આવડી ગયું તો હવે હોમવર્કમાં શું કરશું અહીં સુધીની એબીસીડી લખતા આવશો ને એ બી સી ડી ઈ એફ જી એચ આઈ અને જે બસ આટલા અક્ષર લખવાના છે ઓકે ચલો હવે આપણે એના પછીના વિડીયોમાં મળ્યા એના પછી આપણે આગળની એબીસીડી શીખવાના ઓકે બાય